ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે લાસ્ટ વિડીયોમાં એક્ટિવિટી 6 રીડલ્સ જોયું હતું. બરાબર, રીડલ્સ એટલે શું? ઉખાણા. હવે આપણે શું જોવાના છે તો કે નેમ ફૂડ ડિશીસ ધેટ આર મેડ એટ યોર હોમ. બરાબર, નેમ ફૂડ ડિશીસ ધેટ આર મેડ એટ યોર હોમ. તમારા ઘરમાં બનતી વસ્તુ ડીશના નામ લખવાના છે. તો કે હવે તમારા ઘરમાં વેન યુ હેવ અ ગેસ્ટ, જ્યારે મહેમાન આવે, ગેસ્ટ એટલે શું? બાળકો, મહેમાન. જ્યારે મહેમાન આવે ત્યારે તમારા ઘરે શું બને છે તો કે વેજીટેબલ રાઈસ, કરી બને. બરાબર ને? પછી છે ને તે ચપાટી બને, ગુલાબજાંબુન બને, કોઈને ત્યાં રસગુલ્લા બને. બરાબર ને? તો એ તમારે લખવાનું કે તમારા ઘરની અંદર જ્યારે મહેમાન આવે ત્યારે તમારી મમ્મી સ્પેશિયલ શું બનાવે. કોઈ સ્વીટમાં બનાવે, કોઈ વેજીટેબલ રાઈસ, કોઈ પુલાવ કરી બનાવે. બરાબર ને? તો આ જ તમારે લખવાનું. પછી વેન સમવન ઇઝ નોટ વેલ, વેન સમવન ઇઝ નોટ વેલ એટલે શું? તો કે કોઈક તમારા ઘરમાં બીમાર પડ્યું હોય ત્યારે શું બને? તો મોસ્ટ ઓફ શું ખાતા હોય આપણે? જ્યારે બીમાર પડે ત્યારે મોસ્ટ ઓફ શું ખાતા હોય? ખીચડી ખાતા હોય. બરાબર ને? તો અહીંયા તમારે શું લખવાનું? ખીચડી. બરાબર, કોઈ દહીં ખાતું હોય તો કર્ડ લખવાનું. બરાબર ને? એટલે એમ કે વેન સમવન ઇઝ નોટ વેલ તો ખીચડી એન્ડ કર્ડ એ બી તમે લખી શકો. ઓન રેગ્યુલર ડેઝ, હવે રોજ આપણે ત્યાં શું બનતું હોય તો કે દાળ ભાત શાક રોટલી બનતી હોય. બરાબર ને? એટલે કે દાળ એન્ડ રાઈસ, ચપાતી એન્ડ વેજીટેબલ. બરાબર, તો આ રીતે તમે તમારા મમ્મીને પૂછીને તમે આ ક્વેશ્ચનના આન્સર આની અંદર જ લખવાના છે. ચાલો હવે આપણે જોઈએ બીજું છે એક કે રીડ ધ ફોલોવિંગ રેસીપી. આપણે રેસીપી વાંચવાની છે ને એ રેસીપી શું છે? દાલ બાટી. એ રેસીપી શું છે? દાલ બાટી. એટલે દાલ બાટી આપણે કેવી રીતે બનાવી તો કે એની રેસીપી લખેલી છે. તો હવે દાલ બાટીની અંદર દાળ તો જોઈએ. બરાબર ને? તો હવે દાળ કઈ કઈ છે? તો કલેક્ટ એટલે કે ભેગું કરવું. બરાબર, દાળ કલેક્ટ એટલે શું? ભેગું કરવું. તો કે ચણાની દાળ. બરાબર, એટલે કે આ જે ચણાની દાળ છે તેને આપણે ભેગી કરવાની. પછી તુવેરની દાળને ભેગી કરવાની. મૂંગ, બરાબર ને? મગની દાળને ભેગી કરવાની. અરુણ એટલે અડદની દાળને ભેગી કરવાની. બરાબર, એ બધી દાળને ભેગી કરવાની. પછી એને શું કરવાનું તો કે ક્લીન કરવાનું, ચોખ્ખું કરવાનું એન્ડ વોશ ધ દાલ્સ. બરાબર, બધી દાળને ચોખ્ખી કરીને એને ચોખ્ખી રીતે ધોવાની છે. પ્રેશર કુકર ધેમ ઓલ એટલે કે બધાને આપણે શું કરવાનું છે? પ્રેશર કુકર કરવાનું છે, એને રાંધવાનું છે. બરાબર, હીટ ધ ઘી ઇન અ પેન. હવે બીજા પેનામાં શું મૂકવાનું છે તો કે ઘી ગરમ કરો. એડ ક્યુમિન સીડ્સ, કાલે મેં તમને કીધેલું ને ક્યુમિન સીડ્સ એટલે શું? જીરું. બરાબર, એટલે એડ ક્યુમિન સીડ્સ. વેન ક્યુમિન સીડ્સ ક્રેકલ. વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ક્રેકલ? ક્રેકલ મીન્સ તરતર અવાજ થાય ને. જ્યારે તમે ઘી ગરમ થાય, તેલ ગરમ થાય ને ત્યાર પછી તમે રાઈ ફોડો, જીરું ફોડો ત્યારે જે અવાજ આવે ને તેને ઇંગ્લિશમાં શું કહેવાય બાળકો? ક્રેકલ. શું કહેવાય? ક્રેકલ. એટલે વેન ક્યુમિન સીડ્સ ક્રેકલ એટલે કે એ છે ને તે જ્યારે એમ કે જીરો એમ કે તરતર અવાજ સાથે ફૂટે. સાઉથ ધેમ, સાઉથ એટલે સાતરો, એને શું કહેવામાં આવે છે? સાતરો. બરાબર, એડ ક્લોવ એટલે તમને ખબર જ છે. બરાબર ને? લવંગ. બે લીવ્સ. બરાબર, બે લીવ્સ એટલે શું? તો એમ કે તમાલપત્રો. ગ્રીન ચીલીઝ એટલે આપણે લીલા મરચાં એન્ડ એસાફોટીડા. બાળકો, અહીંયા એસાફોટીડાની સ્પેલિંગ છે ને રોંગ લખેલી છે. એસાફોટીડાની સ્પેલિંગ શું આવશે હું તમને બતાવી દઉં. ASAFOETIDA. આ બરાબર, અહીંયા છે ને ઓ લખવાનો રહી ગયો છે એટલે એસાફોટીડા. બરાબર, તો આ બધી વસ્તુ શું કરવાનું છે? એને એડ કરવાનું છે. ત્યાર પછી એન્ડ કુકડ દાલ ઇન ઇટ. બરાબર, એની અંદર તમારે દાળ નાખી દેવાનું છે, રંધાઈ ગયેલી દાળ. કારણ કે આપણે અહીંયા શું કરેલું છે? પ્રેશર કુકર કર્યું ને એટલે એને પ્રેશરાઇઝ કર્યું ને હવે એ બની ગઈ, બફાઈ ગઈ. એટલે એ બધી દાળને છે ને આપણે જે આ બનાવ્યું ને તે પેનાની અંદર નાખવાની છે. એડ વોટર અને પછી પાણી નાખવાનું છે. બરાબર, ત્યાર પછી હવે એ લખાઈ ગયા ત્યાર પછી એડ ચીલી પાવડર, મરચાંની ભૂખી, ટર્મરિક પાવડર એટલે કે હળદર. બરાબર, કોરિએન્ડર પાવડર એટલે કે ધાણાનો પાવડર, ગરમ મસાલા એડ એન્ડ સોલ્ટ ટુ ટેસ્ટ એટલે ટેસ્ટ પ્રમાણેનું મીઠું નાખો. સિમર ફોર 5 to 7 મિનિટ. સિમર એટલે શું? તો કે સિજવવું. આપણે હંમેશા કુકરની સીટી વાગે ને ત્યાર પછી આપણે ગેસ બંધ કરીએ તો તરત આપણે કુકર ખોલી કાઢીએ? નહીં, આપણે તરત કુકર ખોલતા નથી ને ઠંડુ પડવા દઈએ છીએ. ત્યાર પછી આપણે કુકર ખોલીએ છીએ તો એને શું કહેવાય? તો સિમર કહેવાય. SIMMER. સિમર એટલે સિજવવું. બરાબર, આ તમારી શું તૈયાર થઈ? હજુ દાળ તૈયાર થઈ.
હવે આપણે શું તૈયાર કરવાની છે તો કે બાટી, બરાબર. આમાં તમને સમજ પડી ગઈ ને, બધી દાળને ભેગી કરવાની. ત્યાર પછી એને ધોઈને વોશ કરીને ચોખ્ખી કરીને પ્રેશર કુકર કરવાનું, બરાબર. ત્યાર પછી આપણે એક પેનાની અંદર ઘી ગરમ કરીને એની અંદર ક્યુમિન સીડ્સ ક્રેકલ થાય એટલે એની અંદર ક્લોવ, બે લીવ્સ, ગ્રીન ચીલીઝ ને એસાફોટીડા નાખવાનું. ત્યાર પછી એ બધી જે દાળ બફાઈ ગઈ છે ને તે એ પેનાની અંદર નાખીને આપણે એની અંદર શું એડ કરવાનું છે? પાણી એડ કરીને ચીલી પાવડર, ટર્મેરિક પાવડર, કોરિએન્ડર પાવડર, ગરમ મસાલા એન્ડ સોલ્ટ ટુ ટેસ્ટ, એટલે મીઠું નાખવાનું. એન્ડ સીમર ફોર 5 to 7 મિનિટ્સ. હવે આપણે બનાવવાના છે બાટી, બરાબર. હવે બાટી કેવી રીતે બને તો કે ટેક 1 કપ ઓફ હોલ વ્હીટ ફ્લાવર એટલે શું તો કે લોટ, બરાબર. ઘઉંનો લોટ, વ્હીટ એટલે શું? ઘઉંનો લોટ લેવાનો. કેટલા કપ લેવાનો છે? 1 કપ, 1 કપ. હાફ કપ ઓફ સેમોલિના એટલે કે રવો, બરાબર ને, અડધો કપ. એક આખો કપ આપણે શું લેવાનું છે તો ઘઉંનો લોટ ને અડધો કપ આપણે શું લેવાનું છે? સેમોલિના. વોટ ઇઝ ધ મિનિંગ ઓફ સેમોલિના તો કે રવો. એન્ડ 2 ટેબલ સ્પૂન ઓફ બેસન, બરાબર, એટલે કે બેંગાલ ગ્રામ ફ્લોર, તમને ખબર છે ચણાનો લોટ, બરાબર. ત્યાર પછી આવે છે એડ ઓઇલ એન્ડ સોલ્ટ મિક્સ વેલ, બરાબર. એ લોટની અંદર આપણે ઓઇલ નાખવાનું છે, સોલ્ટ નાખવાનું છે ને બરાબર મિક્સ કરવાનું છે. એડ વોટર, પાણી ઉમેરો. નીડ ઇન્ટુ અ ફર્મ ડો, બરાબર. ડો એટલે ગૂંદેલો લોટ, બરાબર. એ લોટને એમ કે બાંધો. નીડ ઇન્ટુ અ ફર્મ ડો, લોટ બને તે રીતે એને બાંધો. નીડ વેલ ફોર 5-7 મિનિટ્સ, અને એને 5-7 મિનિટ સુધી એને રવા દેવો. ગૂંદેલા લોટને રવા દેવાનો. કુક ઇન અ સ્પેશિયલ બાટી કુકર, બરાબર. સ્પેશિયલ બાટી કુકર આવે તેની અંદર એને રાંધવાનું. એડ ઘી એટ સર્વિંગ, અને સર્વ કરતી વખતે શું એડ કરવાનું? ઘી એડ કરવાનું, બરાબર ને બાળકો. આ શું આપણું બન્યું તો કે દાળ બાટી. હવે બીજું આપેલું છે દાળ ઢોકળી, આપણે એને ઢોકળી કહીએ, બરાબર ને, દાળ ઢોકળી. તો કે દાળ ઢોકળી કેવી રીતે બને છે તો ચાલો એ આપણે જોઈએ. તો કે વોશ ધ તુવર દાળ, પ્રેશર કુક ઇટ, બરાબર ને. એટલે કે પહેલાં તુવેરની દાળને એમ કે ધોવો અને તેને પ્રેશર કુકર કરો, એટલે કુકરમાં મૂકીને એને સીટી વગાડો. મેશ ઇટ પ્રોપરલી વિથ અ રાઉન્ડ લેડલ, બરાબર ને. એટલી રાઉન્ડ લેડલ આવે ને તેની સાથે એને શું કરવાનું છે? મેશ કરવાની છે, આપણે રવઈ કહીએ, બરાબર ને. એને રવઈ છે ને તે કરીને એને સરખું મેશ કરી દેવું. એડ વોટર, સોલ્ટ, ટર્મેરિક પાવડર ટુ ટેસ્ટ. પુટ ઇટ ટુ કુક, અને કુક માટે એટલે કે રાંધવા માટે એની અંદર શું એડ કરવાનું છે તો કે પાણી એડ કરો, મીઠું એડ કરો, ટર્મેરિક પાવડર એટલે હળદર એડ કરો, બરાબર. અને ત્યાર પછી છે ને તેને રાંધવા માટે મૂકી દેવું. હીટ ઓઇલના પેન, બાજુની અંદર એક પેનાની અંદર તેલ ગરમ કરવા મૂકો. એડ ક્યુમિન સીડ્સ, એસાફોટીડા, રાઈડ રેડ ચીલીઝ, બે લીવ્સ, ક્લોવ્સ, સિનેમન, કાર્ડમમ, કરી લીવ્સ, જિંજર, ગ્રીન ચીલીઝ, ટોમેટોઝ એન્ડ રેડ ચીલી પાવડર. કેટલું બધું એડ કરવાનું છે એ પેનાની અંદર. પહેલાં તો ક્યુમિન સીડ્સ એટલે કે જીરું, એસાફોટીડા એટલે કે હિંગ, ડ્રાય રેડ ચીલીઝ એટલે કે રેડ ચીલીઝ છે એટલે કે મરચાંની ભૂખી, બે લીવ્સ તમાલપત્ર, ક્લોવ્સ લવંગ, સિનેમન એટલે કે તજ, કાર્ડમમ્સ એટલે કે એલચી, કરી લીવ્સ, બરાબર એટલે આપણે ખબર જ છે મીઠો લીમડો જેને આપણે લીમડી પણ કહીએ, જિંજર એટલે આદું, ગ્રીન ચીલીઝ એટલે લીલા મરચાં, ટોમેટોઝ એન્ડ રેડ ચીલી પાવડર, બરાબર ને. તો આ રીતે તમારે શું કરવાનું છે? બધું તમારે ભેગું કરવાનું છે, બધું નાખવાનું છે એની અંદર. સ્ટર ટીલ ઓલ સરફેસીસ, એડ ઇટ ટુ કુકિંગ દાળ, બરાબર. અને તેને શું કરવાનું છે? એ દાળને કૂક કરવાનું છે, બરાબર. મિક્સ થઈને પછી એને કૂક કરવાનું છે. સ્ટર એટલે કે હલાવો, બરાબર. જ્યાં સુધી ઓઇલ સરફેસીસ એટલે કે જ્યાં સુધી તેલ બહાર નહીં આવે ને ત્યાં સુધી એને શું કરવાનું છે? હલાવતા રહેવાનું છે અને એને કૂક કરવાનું છે. હવે આપણે જોઈએ ઢોકળી કેવી રીતે બને, બરાબર. તો એમ કે ટેક હોલ વ્હીટ આટા એટલે ઘઉંનો લોટ લેવો. એડ સોલ્ટ એન્ડ ઓઇલ મિક્સ વેલ. એડ સફિશિયન્ટ વોટર એટલે શું? જોઈતું પાણી રેડો. નીડ ઇન્ટુ અ સ્ટફ ડો એટલે કઠણ લોટ બાંધવાનો. સ્ટફ ડો એટલે હું કઠણ લોટ બાંધો. ટેક લેમન સાઇઝ પોર્શન્સ, બરાબર. હવે એ જે આપણે લોટ બાંધ્યો ને તેને આપણે ગુલ્લા વારવાના હોય તો કેવી રીતે વારવાના? તો કે લેમન સાઇઝ એટલે લીંબુના સાઇઝના ગુલ્લા વારવાના. રોલ રોટી એટલે રોટી બનાવો. એન્ડ કટ પીસીસ, ત્યાર પછી એને શું કરવાનું? તો કે પીસીસ કટ કરવાની. એડ ઓલ ધ ઢોકળી જે આપણે જે પીસીસ બનાવીને 1 by 1 ઇન
કુકિંગ દાલ મિક્સ ધેમ જેન્ટલી. બરાબર. ચાલો એક બાજુ આપણે અહીંયા શું કર્યું તો કે કુકિંગ દાલ આપણને ગરમ કરવા મૂકી દીધી એક પેનાની અંદર બધું એડ કરીને. ત્યાર પછી આપણે શું કર્યું તો કે હવે આપણે બનાવવાની ઢોકળી. તો ઢોકળી બનાવવા માટે આપણે ઘઉંનો લોટ લીધો. ઘઉંનો લોટની અંદર આપણે મીઠું અને ઓઇલ મિક્સ કર્યું. ત્યાર પછી સફિશિયન્ટ વોટર એડ કર્યું. ત્યાર પછી એ શું બનાવ્યું તેમ કે નીડ ઇન્ટુ અ સ્ટફ ડો એટલે કે લોટ બાંધો. હવે લોટ તો બાંધો. હવે આપણે જે બનાવવાના છે ગુલ્લા તે કેટલા લેમન સાઇઝના બનાવવાના. રોટલી બનાવી, રોટલીને કટ પીસીસ એટલે કે એને આપણે પીસીસમાં કટ કર્યું. ત્યાર પછી આપણે 1 બાય 1 જે કુકિંગ દાલ છે ને તેની અંદર આપણે નાખતા ગયા. હવે સિમર ફોર 5-7 મિનિટ્સ. મેં તમને શું કીધું સિમર એટલે શું સિજવવું. બરાબર. 5 થી 7 મિનિટ સુધી એને સિજવો. એન્ડ વાઇલ સ્ટરિંગ ઓકેઝનલી એટલે વારંવાર એને હલાવતા રહેવું. એવું નહીં કે આપણે મૂકી રાખવાનું, આપણે ઘણી વાર એને હલાવતા રહેવાનું છે. તમને ખબર જ છે આપણા ઘરમાં દાળ ઢોકળી બને જ છે. ફિનિશ ઓફ વિથ જ્યુસ ઓફ લેમન. લીંબુનો રસથી એને છે ને તે એડ કરો એન્ડ ચોપ કોરિએન્ડર લીવ્સ. એટલે છેલ્લે આપણે શું કરવાનું છે તો કે છેલ્લે લેમન જ્યુસ અને ચોપ્ડ કોરિએન્ડર લીવ્સ એટલે કે નાના કોરિએન્ડર લીવ્સ કાપીને એને શું કરવાનું છે ગાર્નિશ કરવાનું છે. બરાબર ને. તો આજે આપણે શું જોયું બાળકો તો કે દાલ બાટીની રેસીપી જોઈ અને દાલ ઢોકળીની રેસીપી જોઈ. ને આ તમારે મમ્મી સાથે પૂછીને તમારે આ લખવાનું છે 1, 2 અને 3. બરાબર. થેન્ક યુ.